વગરનું જીવવું અને જીવો વર્ષ હજાર પણ સમજી જીવો એક ઘડી એ તો સમજો ભેડો પા સમજણ વિના છોટી જાય આ સમજણ વિના છોટી પડે અને ભૂંગળું ભાડું નો થાય પછી લડી લેવાની એને લગની એ તો ગોઠે ત્યાં લગી ગાય ભૂંગળું માયક ભાળતા અને ઈ કટકાને તૂતે તૂત અવાજ એનો આકરો એ તો જાણવળ ગુય મોટું ભૂત એ જાણવળ ગુય મોટું ભૂત સમજણ વગરનું જીવવું અને જીવો વર્ષ ભલે હજાર પણ સમજીને જીવો એક ઘડી તો સમજો બેડો પાર સમજણ વગરનું જીવવું અત્યારે તમારો કોઈ પણ ધંધો હોય તમે ગાયક હોય કલાકારો હોય સાજિંદા મિત્રો હોય એમ કોઈ પણ બિઝનેસ હોય કોઈ દુકાન હોય પણ તમારામાં જો સમજણ ન હોય તો એ નકામું છે સમજણ વગર કોઈ વસ્તુ હાલતી નથી એટલે આજે હું એક એવી કવિતા રજૂ કરવા આવ્યો છું એવી કવિતા રજૂ કરવાની છે જે હાસ્ય સાથે અને ગમત સાથે જ્ઞાન આજે ઘણાને અનુભવ થયા છે એટલે એવી કવિતા કોઈ પણ આયોજન હોય અને ઈ તમે જુઓ તો જે આયોજક હોય ઈ કોઈને કઈ ન શકતા હોય આ એની એક વેદના હોય પછી કોઈ શ્રોતા મિત્રો હોય જે ઓડિયન્સ હોય આ એની એક વેદના છે પણ કોઈ કઈ ન શકતા હોય એવું બનાવ બને એકવાર એવું બનેલું એક પ્રોગ્રામ મોટું એવું આયોજન સાધુ સંતો મહંતો મહેમાનો બધા પધારેલા કલાકાર મિત્રો પધારેલા બહુ સારા એવા ભજન તેમાં બહેનો પણ બહુ સારા એવા ભજન ગાય એવું સરસ મજાનું આયોજન હતું હવે એમાં બન્યું એવું કે જેમાં સુરીલા કલાકારો હોય એમની પણ આ વેદના છે અને જે સારું બોલે છે જે બહેનો બહુ સારું બોલે છે તે આપણા ગુજરાતનું ગૌરવ છે પણ બન્યું એવું કે ત્યાં એક કવિ બેઠેલા કોણ શક્તિદાન સારો તેમનાથી આ રહેવાનું નહીં કે આ આવડું બધું આયોજન કર્યું છે અને હામું જુએ નહીં ભૂંગળું માયક ભાળતા અને ઈ ટટકારે તૂતે તૂત અવાજ એનો આકરો જાણે ભૂંડું વળગ્યું હોય ભૂત જેમ ભૂત વળગ્યું હોય એમ છોટી ગયું કોઈ હામું ન જોવે દાયરામાંથી પડકારા કરે કે હવે બંધ કરો પણ આખું મીંજીને છોટી જ ગઈ આ એક સેવા માટેની આ કવિતા તો સમજાય તો આ નીકળું
હાસ્ય નથી, ગમત સાથે જ્ઞાન છે. અને આવા અનુભવો ઘણાને થયા હોય. અને જે સારું બોલે છે એ બહેનોને લાખ લાખ વંદન છે. પણ આવો અનુભવ થયો કવિ નહીં, બધા કવિથી રહેવાનું નહીં. ક્યાં આવડું મોટું આયોજન કર્યું છે અને આ માણસ કંઈ કહી ન હોગે, કોઈ એને પબ્લિક કહી ન હોગે, મોઢે કોઈ કહી ન હોગે, તો આનું કંઈક આપણે કેવું કેમ? એટલે એની કવિતા બનાવીને અને એ કવિતામાં કીધું એ રીતનું બોલતી હતી. એટલે ભાન વગરનું બોલતી હતી. એટલે જે સમજીને બોલે, સમજણ વગરનું જીવવું, તમને કીધું એમ. જે સમજીને બોલે એના માટે નથી, પણ આ જે ખબર નથી પડતી કઈ અને જે વળગી ગયા છે આ એની કવિતા છે. એટલે કવિએ કવિતામાં એને કીધું, શું કીધું કે પેલા તારા ઘરના ગોળામાં ભર પાણી, મહાણી આયા માયક ભાળીને શું મંડાણી. હે મહાણી આયા માયક ભાળી શું મંડાણી? પેલા તારા ઘરનું કામ કર. ઘેરે એમનો છોકરાઓ રૂવે છે, ઈ પેલા હાસે ઘરના ગોળામાં પાણી ભર અને એમનો મંડાઈ ગઈ. એટલે કવિની આ વેદના છે અને આ બધાને લાગતી તમને મજા આવશે એવી કવિતા છે. એટલે મને એમ થયું કે આવી કવિતા આપણે આમ સ્ટુડિયોમાં રેકોર્ડિંગ કરવું જોઈએ અને રજૂ કરવી જોઈએ, જેથી કરી અને બધાને જેને અનુભવ થયો ને ખબર પડે કે આવું બને છે એમ, અને બન્યું જ હોય. એટલે આ રજૂ કરવાનું મને વિચાર આવ્યો. શક્તિદાન સારણની બહુ સારી કવિતા, બહુ કલ્પનાવાળી કવિતા છે. એટલે એ કવિતાથી આપણે શરૂઆત કરીએ કે પેલા તારા ઘરના ગોળામાં ભર પાણી, મહાણી આયા માયક ભાળીને શું મંડાણી. મહાણી આયા માયક ભાળીને શું મંડાણી. તારી વિવેક વિનાની આ વાણી હાલશે નૈયા, વિવેક વિનાની ક્યાંય વાણી. મહાણી આયા માયક ભાળીને શું મંડાણી. મહાણી આયા માયક ભાળીને શું મંડાણી. મહાણી પેલા તારા ઘરના ગોળામાં પાણી ભર. આ કવિ એમ કે છે. અને પાછી કઈ ખબર? ભાન નમળે. હા, ભાનવી નાની મંડી ભજન ને વિખવા, ગોકીરા જેવી એની ગાણી. એક તો ભાન નમળે, આવ ભજન ને વિખવા મંડી, જેમ કૂતરું ભાત સૂતે એમ સૂતી નાખ્યું ભજન ને. હાવ વેરો શરણ કરી નાખ્યું એમનું. એટલે ભાન વિનાની હાવ. હા, એટલે ભાન વિનાની મંડી ભજન ને વિખવા, ગોકીરા જેવી એની ગાણી. ભૂંડી લાગે પણ બોઠી પડે નહીં. ભૂંડી લાગે પણ બોઠી પડે નહીં. જીતો ભસ્માસુરની ભાણી. મહાણી આયા માયક ભાળીને શું મંડાણી. મહાણી આયા માયક ભાળીને શું મંડાણી. ભાન વિનાની મંડી ભજન ને વિખવા, અને ગોકીરા જેવી ગાણી. ગાય તો એમ થાય નીકળ્યું ગોકીરું, કોઈ શબ્દ જ ન સમજાય. આવું ગોકીરું કરે હો. અને પાછી ભૂંડી લાગે પણ ભોઠી પડે નહીં. એને ખબર કે હું ભૂંડી લાગુ પણ બંધ ન કરે. ભોઠી લાગે પણ ભોઠી પડે. ભૂંડી લાગે પણ ભોઠી પડે નહીં. જાણે ભસ્માસુરની ભાણી. ભસ્માસુરની ભાણી હોય ને એવી લાગે. એટલે પાછી સુરની બસુરી. કેવી બસુરી ખબર? બસુરી એવી સીધી
મંડી ગઈ બોલવા લહણમાં પડે જે મલાણી. સૂરની એટલી બસુરી કે આ સૂર છે એ વિખાઈ જાય પછી ભેગું ન થાય. જેમ લહણનો ગાંઠિયો હોય એ આમ ભેગો હોય ને પછી એને ભાંગી નાખો પછી છૂટો પડી જાય પછી ભેગો ન થાય. એ સૂરનું પણ આવું કંઈક છે કે એકવાર નોખા પડી ગયા પછી ભેગા ન થાય. એટલે સૂરની કેવી સૂરની બસુરી એવી મંડી ગઈ બોલવા લહણમાં પડે જે મલાણી. ઊંડી લાગે તોય ગોઠી પડે નહીં. ઊંડી લાગે પણ ગોઠી પડે નહીં તો ભસ્મા સૂરની ભાણી મહાણી આયા માયક ભાળીને શું મંડાણી મહાણી આયા. એટલે સૂરની બસોરી એવી મંડી સીધી બોલવા જેમ લહણમાં પડે એમ લાણી. લહણનો ગાંઠિયો જેમ વિખાઈ જાય એમ વિખી નાખ્યો આખા સૂરને. એટલે સૂરની બસુરી એવી મંડી સીધી બોલવા લહણમાં પડી જેમ લાણી. સાખી વિનાનું બદન સોટાડ્યું એણે સાખી વિનાનું બદન સોટાડ્યું જાણે આકરી કરી ઉઘરાણી મહાણી આયા માયક ભાળીને શું મંડાણી મહાણી આયા માયક ભાળીને શું મંડાણી. સાખી નહીં સીધું ભજન કરતો. જેમ કોકે ઉઘરાણી નો આકરી કરી હોય એમ સીધું ભજન ચોટાડ્યું. અને પાછા તું ફેશન કરે હો. હા ફેશન એવી કરે. એક હિતકનો મેકઅપ કર્યો હોય, છૂટા એના વાળ હોય, જટિયા હોય. આ જે સારું બોલે એના માટે નથી અને જે ટેજની મર્યાદા રાખે એના માટે નથી, પણ આ ગમત સાથે જ્ઞાન છે એટલે એવી ફેશન કરે. ખબર છૂટા વાળને ભેળો ઝીણો એવો ચોટલો એ જાણે ભોણમાં શેઢાડી ભરાણી. એવા છૂટા વાળ કરે જેમ કોઈ ભોણમાં શેઢાડી ભરાણી હોય. શેઢાડીના હુયા આમ આમ કરે ઉષા એટલે આમ આમ દેખાય ઉષા. પછી એમાં શેઢાડીનું મોઢું એટલે આપણે ત્યાં કોઈ ભૂણમાં શેઢાડી ભરાણી હોય ને એવું લાગે એમ. આ આવી તો વાળ રાખે છૂટા વાળ ને એમાં ઝીણો એવો પાછો ચોટલો હોય જરાક જેવડે હોય. એટલે શેઢાડી જવું હોય એનું તમે શેઢાડી હોય ને એને તમે જોયું હોય તો તમને ખબર હોય છે. એટલે છૂટા વાળ ને ઝીણો ચોટલો છૂટા વાળ ને ઝીણો એવો ચોટલો ભોણમાં શેઢાડી ભરાણી. ઉડાય ન વાળ ત્યાં ઓ ઘોષણ ગો ઉડા વાળ જાણે ઓ ઘોષણ ગો. પછી ભૂરી લટ ભૂંગળામાં ભરાણી મહાણી આયા માયક ભાળીને શું મંડાણી મહાણી આયા માયક ભાળીને શું મંડાણી. વાળમાં એવા મહેંદી કરે એવા કલર કરે એવા મેકઅપ કરે એટલે ઉડતા હોય ને વાળ. પછી ખડ હોય ને ખડનો ઓઘો એને ઓઘો કહેવામાં આવે. ખડ ભેગું કરે એને ઓઘો કહેવામાં આવે. એટલે એનો કલર એવો હોય કે એવો વાળમાં કલર કર્યો. હવે આમ વાળ ઉડે એટલે એ વાળ ટાઈ સુધી આવે ત્યારે ઓલે અગ્નિનો કલર હોય ને એવો લાગે ભૂરી લટું ભૂંગળામાં ભરાણ એટલે ઓઘો હળગ્યો હોય એવું લાગે એમ. આવી તો એ પાછી ફેશન કરે અને પાછી તાલમાં એવો તાસેરો કરે કે મારે આ ઢોલક જોએ ને તબલા જોએ ને બેન્જો જોએ ને હાર્મોનિયમ જોએ. આવો તાલમાં તો તાસેરો કરે એટલું બધું મગાવે. મારે ઓલું જોએ મંદિરાવાળા જોએ રીધમ જોએ
એવો બધો તાસેરો કરે. કેવો? તાલમાં ભેળો એણે કર્યો તાસેરો, જેમ પીવે વસેરો પાણી. જેમ પાણી વસેરો, જે વસેરો હોય ને એને પાણી પીતા ન આવડે. તાલ નહીં ભેગું એટલું કરે, પણ એને પોતાને ખબર નથી કે આ ક્યાં સૂરથી બોલવું છે, હું બોલવું છે, એ ખબર નથી. અને એટલું બધું ભેગું કરે, જેમ વસેરો પાણી પીતો હોય. વસેરો રાખતા એને ખબર છે કે વસેરાને પાણી પીતા ન આવડે, એ આમ ફરૂક ફરૂક એમ પાણી પીતો હોય. આ એ રીતનું આ બધું સાજ ભેગું કર્યું, પણ પોતાને સૂરની ખબર નથી. એટલે તાલ ભેળો એણે કર્યો તાસેરો, જે પીવે વસેરો પાણી. ભગ ભગ કરતા શબ્દો ફેંક્યા, ભગ ભગ કરતા શબ્દો ફેંક્યા, લાગા સૌને તાણી તાણી. મહાણી આયા માયક ભાળીને સુમનાણી, મહાણી આયા માયક ભાળીને સુમનાણી. શબ્દો ફેંક્યા અને લાગ્યા બધાને તાણી તાણી. આખા દાયરામાં દેકારો થઈ ગયો, તાણી તાણી લાગ્યા. કરે આ હવે બંધ કરે તો સારું. આવું દાયરામાં થયું. એટલે એમાં પાછો આખો દાયરો પછી બોલ, પણ આને તો ધ્યાન હતું નહીં દાયરા હમ. પછી દાયરામાં શું થયું? દાયરા આખામાં થયો દેકારો, અને કાઢો નયણ વાણી. આખા દાયરામાં દેકારો થયો. આને તમે સંપલ વગરની કાઢો એ માહિતી, પણ આને કાઢો એવો બધો દેકારો થયો. પણ તોય આ તો મૂકે નહીં. એટલે દાયરા આખામાં થયો દેકારો, એને કાઢો ને અણવાણી. વાળવા જાય પણ વાળું વળે નહીં, વાળવા જાય પણ વાળવા જાય પણ વાલું વળ નહીં જાણે. કંથરમાં કાગડી ભરાણી, મહાણી આયા માયક ભાળીને સુમનાણી, મહાણી આયા માયક ભાળીને સુમનાણી. જેમ કંથારમાં કાગડી ભરાણી. અમારે ગીરમાં કંથાર નામનું ઝાડ થાય. એ કંથારના કાંટા આમ આમ વાંકા હોય એવા કે એમાં કોઈ પશુ પક્ષી કોઈ હલવાઈ જાય પછી નિહરે નહીં. એમાં એવી હલવાણી પછી એમાંથી નિહરે નહીં. વાળવા જાય, બધું ભેગું કરવા જાય, પણ ભેગું ન થાય. જેમ કંથારમાં કાગડી ભરાણી હોય ને એવું દ્રશ્ય લાગે એમ. અને પાછું સમયનું કોઈ ભાન નથી. સમયનું ભાન હોવું જોઈએ ને, કે હમે હાંજમાં કેવું બોલાય, સાંજે કેવું બોલાય, અડધી રાતે કેવું બોલાય, 4 વાગે કેવું બોલાય, ભેરવી કહીએ બોલાય. આ કોઈ સમજણની ભાન નથી. સમજણ વગર જીવવું જીવો વરસ 1000. એમ આ સમજણ વગરની જેમને છોટી પડી. એટલા માટે કોઈ પણ સમયનું ભાન હોવું જોઈએ આપણને, એટલે ખ્યાલ હોવો જોઈએ આપણને. એટલે સમયના ભાન વિના ગાવા છોટી ગઈ, ખરું કીધું ને ખીજાણી. કોઈએ ખરું કીધું, સમયે કીધું આ તમે ખોટું કરો છો, અને ખીજાઈ ગઈ, કાળઝાળ થઈ ગઈ. આ ખરું કયો એટલે ખીજાઈ જાય. એટલે કવિએ કવિતામાં કીધું છે ને, સમયના ભાન વિના ગાવા છૂટી ગઈ, ખરું કીધું ને એ ખીજાણી. ટ્રાયું મને પણ તે દે તકે નહીં, તો ટ્રાયું મને પણ, ટ્રાયું મને પણ તે દે તકે નહીં. એની વહરી લાગે હાવ વાણી, મહાણી આયા માયક ભાળીને સુમનાણી, મહાણી આયા
માયક ભાળીને સુમનાણી તારી હાલ છે નૈયા વિવેક વિનાની ક્યાય વાણી મહાણી આયા માયક ભાળીને સુમનાણી મહાણી આયા માયક ભાળીને સુમનાણી ટ્રાયુ મારે પણ તેજે તકે નહીં જેની વહોરી લાગે વાણી બહુ ટ્રાયુ મારી પણ કોઈને ગમી તો જોઈએ ને વાણી વહોરી લાગે બહુ ટ્રાયુ મારે આગળ હું ભેગું કરી લઉં આગળ આ બધું કરી લઉં પણ કોઈને ગમવું તો જોઈએ ને ગમાય વગર તો ખોટું છે ને એમ પાછી સમજણ વિનાનું ગોખીલું જ્ઞાન લઈ મહેનત વિનાની મંડાણી એક તો મહેનત નથી ભોગ દીધા વિના ભાઈ ભોગ દીધા વિના મજા વિના કોઈ ભોગ ધરે નહીં ભલે ઈશ્વર અવતરીને આવે એમ કોઈ પણ કામમાં તમે ભોગ દો ઈ જ સફળ થાય ભોગ દીધા વિના કોઈ કામ નથી આવતું એમને મંડાઈ ગયા હોય મહેનત વગરનું કોઈ વસ્તુ મળતી નથી મહેનત કરવી પડે એના માટે એટલે સમજણ વિનાનું ગોખીલું જ્ઞાન લઈ મહેનત વિનાની મંડાણી ભોગ દીધા વિના સુખ ભોગવવું ભોગ દીધા વિના સુખ ભોગવવું જગત જાય તરત જાણી મહાણી આયા માયક ભાળીને સુમનાણી મહાણી આયા માયક ભાળીને સુમનાણી ભોગ દીધા વિના સુખ ભોગવવું ઈ જગત જાય તરત જાણે જગત છે એક અરીસો છે ઈ તરત જાણી જાય કે આને એમને સુખ ભોગવી લેવું એમને સુખ ક્યારેય મળતું નથી મહેનત વગર ક્યારેય એનું સુખ નથી મળતું પણ કવિએ છેલ્લી કડીમાં બહુ સરસ કીધું છે ભાવ ભજનમાં મંથન મનમાં વાલીએ નીજ લાગે વાણી ભાવ છે હૈયાના ભાવનો જો કરો ઢીંગલો તો ચિત્ર ઢીંગલા તણો તો ધૂણે એક તો ભાવ જોઈએ ભાવ વગરનું તમે જે ભજન કરો ભાવથી જે ભજન કરો ને એ સાંભળવું જ પડે તમે તમારા આમ દિલથી તમે જે ભજન કરો દિલથી કોઈ કામ કરો એ તમે એને સાંભળવું જ પડે એને સ્વીકારવું જ પડે પણ એ ભાવ હોવો જોઈએ એટલે છેલ્લી કડીમાં ભાવ ભજનમાં મંથન મનમાં વાલીએ નીજ લાગે વાણી શક્તિદાન ચારણ કે સુરતારાણી પેલા શક્તિદાન ચારણ કે સુરતારાણી પેલા આત્મન કરવોલ ખાણી મહાણી આયા માયક ભાળીને સુમનાણી મહાણી આયા માયક ભાળીને શક્તિદાન સારણ કે સુરતા રાણી સુર એટલે કોઈ જેન્ટ્સ હોય કે લેડીઝ હોય એની સુરતા રાણી એને કીધું છે કે આત્માની ઓળખાણી કરી પછી તું ગાવા છૂટી જા એટલે આ બીજી વાર કડી કહી દઉં કોઈને સમજણ પેનો થાય સુરતા એટલે આ જેન્ટ્સ ગાય તોય હાલે અને લેડીઝ બેન હોય તોય ભલે પણ સુરતાની ઓળખાણી પેલા કરીને ગાવા છોટવું એટલા માટે ભાવ ભજનમાં મંથન મનમાં વાલીજીએની વાણી શક્તિદાન કહે છે સુરતા રાણી પેલા શક્તિદાન ચારણ કે સુરતા રાણી પેલા આત્મન કારવોળ ખાણી મહાણી આયા
માયક ભાળીને સુમંડાણી મહાણી આયા માયક ભાળીને સુમંડાણી પેલા તારા ઘરના ગોળામાં ભાન પાણી મહાણી આયા માયક ભાળીને સુમંડાણી મહાણી આયા માયક ભાળીને સુમંડાણી મહાણી આયા